હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડો ઠંડો ચીકુનો મિલ્કશેક. આ ચીકુ મિલ્કશેક આજે આપણે એકદમ નવી રીતે આઈસ્ક્રીમનો યુઝ કર્યા વગર બનાવીશું, તો પણ તમે જોઈ જ શકો છો કે મિલ્કશેક અહીંયા કેટલો ગાઢો અને ક્રીમી બન્યો છે. પીવામાં પણ આ મિલ્કશેક ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે આનાથી પહેલાં ક્યારે આ રીતે આ ચીકુ મિલ્કશેક બનાવીને ના પીધો હોય તો એકવાર આ રેસીપીને ટ્રાય કરીને એને ચોક્કસથી બનાવજો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક સોસપેન બરાબર ધોઈને ગરમ કરવા મૂકી દીધું છે, જેથી દૂધ આપણું તળિયામાં ચોંટી ના જાય. હવે આપણે એની અંદર 2 કપ એટલે કે 400 ml જેટલું ફૂલ ફેટ દૂધ એડ કરવાનું છે. જે મલાઈવાળું દૂધ હોય એ એડ કરવાનું છે. હવે આ દૂધ ગરમ થાય એ પહેલાં જ આપણે એની અંદર 1/2 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર એડ કરીને બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે દૂધને ગરમ કર્યા વગર ઠંડા દૂધમાં જ આપણે પહેલાં કસ્ટર્ડ પાવડર એડ કરીને ફટાફટ મિક્સ કરી લેવાનું છે, કારણ કે જો દૂધ ગરમ થઈ ગયું એ પછી તમે ઉમેરશો તો દૂધમાં ગાંઠ પડી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ આપણો કસ્ટર્ડ પાવડર દૂધમાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહીને 5 થી 6 મિનિટ માટે થોડું ગાઢું થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. તો 5 થી 6 મિનિટ મીડિયમ ફ્લેમ પર મેં એને ઉકાળ્યું છે અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે, નહીં તો દૂધ આપણું તળિયામાં ચોંટવા લાગશે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈએ. પછીથી આ ચીકુ પણ એની અંદર આવશે એટલે ખાંડ ઓછી જ એડ કરી છે. 2 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા કાજુ એડ કરીએ અને ફરીથી આપણે 3 થી 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈએ. 3 થી 4 મિનિટ પછી એટલે કે ટોટલ 10 થી 11 મિનિટ પછી તમે જોશો તો દૂધ આપણું સરસ ગાઢું થઈ ગયું છે. એકદમ રબડી જેટલું આપણે એને ગાઢું નથી થવા દેવાનું. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ મિશ્રણને આપણે ટોટલી પંખા નીચે ઠંડુ થવા દઈએ. હવે અહીંયા મેં એક મોટો મિક્સર જાર લઈ લીધો છે. એની અંદર આપણે 1 કપ જેટલા એટલે કે 3 થી 4 મીડિયમ સાઇઝના ચીકુ એડ કરી દેવાના છે. ગ્રામમાં જોશો તો 140 ગ્રામ જેટલા ચીકુના ટુકડા છે. હવે એને આપણે પીસી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચીકુની મેં પેસ્ટ બનાવી લીધી છે. હવે એની અંદર આપણે જે દૂધનું મિશ્રણ બનાવ્યું હતું એ એડ કરી દઈએ. આ મિશ્રણને રૂમ ટેમ્પરેચર પર આવ્યા પછી ફ્રીજમાં ટોટલી ઠંડુ કરી દેવાનું છે. એ પછી એડ કરશો તો મિલ્કશેક એકદમ ઠંડો અને ટેસ્ટી લાગશે. તો હવે એને પણ આપણે બ્લેન્ડ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ક્રીમી આપણો ચીકુનો મિલ્કશેક બનીને તૈયાર થયો છે. તો એને આપણે ગ્લાસમાં સર્વ કરી લઈએ. આ રીતે જો તમે ઓછા દૂધનો યુઝ કરીને આઈસ્ક્રીમ ઉમેર્યા વગર આ મિલ્કશેક બનાવશો તો બજાર કરતાં પણ એકદમ ટેસ્ટી ચીકુનો મિલ્કશેક ઘરે જ બનાવી શકો છો. એકવાર પીશો તો તમને પોતાને પણ વિશ્વાસ નહીં થાય કે આઈસ્ક્રીમ વગરનો મિલ્કશેક પણ આટલો ટેસ્ટી હોઈ શકે છે. તો હવે આ મિલ્કશેકને આપણે થોડા ઝીણા સમારેલા ચીકુના ટુકડા, થોડી ઝીણી સમારેલી બદામ અને થોડા પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. તમે પણ આ ઉનાળાની ગરમીમાં એકવાર આ હેલ્ધી અને ટેસ્ટી ચીકુના મિલ્કશેકની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. હું ગેરંટી આપું છું કે આ મિલ્કશેક તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો જો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.